hypertrophic pyloric stenosis. બરાબર. હાઇપરટ્રોફી ઓફ પાયલોરસ મસલ થાય, જેના લીધે ગેસ્ટ્રિક આઉટલેટ ઓબ્સ્ટ્રક્શન. ઓકે, હાઇપરટ્રોફી ઓફ પાયલોરસ મસલ એનું હાઇપરટ્રોફી એના લીધે ગેસ્ટ્રિક આઉટલેટ ઓબ્સ્ટ્રક્શન યુઝ્યુઅલી અફેક્ટ્સ ફર્સ્ટ બોર્ન મેલ ચાઇલ્ડ. And in the first 2 to 3, child is normal in the first 2 to 3 weeks of life. Okay, initially normal હોય, પછી આ ડિસીઝ થાય. મેઇન પાર્ટ પ્રોજેક્ટાઇલ નોન બિલિયસ વોમિટિંગ. કે પ્રોજેક્ટાઇલ નોન બિલિયસ એટલે કેમ કે અહીંયા બાઇલ જે સિક્રેટ થયું એના પહેલાં અહીંયા ઓબ્સ્ટ્રક્શન થતું ને આ વોમિટ થતું હોય, એટલે પ્રોજેક્ટાઇલ નોન બિલિયસ વોમિટિંગ. Clear. And best time for examination is during feeding. કે જ્યારે ખવડાવતા હોઈએ ત્યારે આપણને એક મૂવમેન્ટ ફીલ થાય અહીંયા. પાલ્પેબલ ઓલિવ શેપ્ડ સ્વેલિંગ ઇન ધ એપિગેસ્ટ્રિયમ. વિઝિબલ પેરિસ્ટાલ્સિસ ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ. રિસ્ક ફેક્ટર ફર્સ્ટ બોર્ન ચાઇલ્ડ જોઈ લીધું. ટર્નર સિન્ડ્રોમ, એડવર્ડ સિન્ડ્રોમ એન્ડ હિસ્ટ્રી ઓફ એન્ટીબાયોટિક ટુ ધ મધર, એરિથ્રોમાઇસિન અથવા એઝિથ્રોમાઇસિન. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ. ફર્સ્ટ બોર્ન મેલ ચાઇલ્ડ, ટર્નર, એડવર્ડ એન્ડ એરિથ્રોમાઇસિન ઓર એઝિથ્રોમાઇસિન. હાઇપરટ્રોફિક પાયલોરિક સ્ટેનોસિસ વર્સિસ ડિયોડિનલ એટ્રેઝિયા. તો આ CHPS એમાં એટ બર્થ નોર્મલ હોય અને ડિયોડિનલ એટ્રેઝિયામાં બિલિયસ વોમિટિંગ થાય. ઓકે, આમાં નોન બિલિયસ પ્રોજેક્ટાઇલ હતું અને આમાં બિલિયસ વોમિટિંગ. કમ્પ્લેન આમાં થાય નોન બિલિયસ પ્રોજેક્ટાઇલ વોમિટિંગ આફ્ટર ફ્યુ વીક્સ ઓફ બર્થ. આમાં ફ્રોમ ધ બર્થ બિલિયસ વોમિટિંગ થાય. આ મોસ્ટ કોમન ઇન ફર્સ્ટ બોર્ન મેલ ચાઇલ્ડ. અને ડિયોડિનલ એટ્રેઝિયા ડાઉન સિન્ડ્રોમ. ઓકે, ડિયોડિનલ એટ્રેઝિયા ડાઉન સિન્ડ્રોમ. ઇન્વેસ્ટિગેશન ચોઇસ આમાં USG અને આમાં એક્સરે. કે સિંગલ બબલ દેખાય. સિંગલ બબલ કે ડબલ બબલ? ના, ડબલ બબલ દેખાય. ડિયોડિનલમાં ડબલ બબલ, DD, બધું DD. અને મેનેજમેન્ટ આમાં રામસ્ટેડ પાયલોરોમાયોટોમી. ઓકે, પાયલોરસ ઇન્ફ્લેમ થઈ ગયું છે તો એને એક કટ કરી દઈશું, એનાથી રિલેક્સ થઈ જશે. પાયલોરોમાયોટોમી, રામસ્ટેડ પાયલોરોમાયોટોમી. અને આમાં ડિયોડિનોસ્ટોમી, કે જે પાર્ટ અફેક્ટેડ છે એને કાઢીને અનાસ્ટોમસ કરી દઈશું બાકી ડિયોડિનમ જોડે. અને આમાં જોયું આપણે ડબલ બબલ ને આમાં સિંગલ બબલ સાઇન. તો ઇન્વેસ્ટિગેશન જોઈ લીધું આપણે. USG, થિકનેસ મોર દેન 4 mm, લેન્થ મોર દેન 16 mm. કે થિકનેસ મોર દેન 4 mm, લેન્થ મોર દેન 16 mm. USGમાં એક સર્વિક્સ સાઇન, નિપલ સાઇન એ પણ દેખાય. કોન્ટ્રાસ્ટ સ્ટડીમાં મશરૂમ સાઇન અથવા રેલ ટ્રેક સાઇન. ઓકે, આ રીતના રેલ ટ્રેક સાઇન દેખાશે અથવા તો મશરૂમ સાઇન, કે આ રીતની સાઇન દેખાય, મશરૂમ સાઇન. એક્સરેમાં સિંગલ બબલ સાઇન, એનલાર્જ્ડ ગેસ્ટ્રિક ગેસ બબલ. પછી મેટાબોલિક અબનોર્માલિટી તો ઇમ્પોર્ટન્ટ. હાઇપોકલેમિક મેટાબોલિક આલ્કલોસિસ વિથ પેરાડોક્સિકલ એસિડુરિયા. કે મેટાબોલિક આલ્કલોસિસ વિથ પેરાડોક્સિકલ એસિડુરિયા. હાઇપોકલેમિક મેટાબોલિક આલ્કલોસિસ વિથ પેરાડોક્સિકલ એસિડુરિયા. આનું ફ્લુઇડ મેનેજમેન્ટ કરવાનું પહેલાં. NS પ્લસ KCl પ્લસ ડેક્સ્ટ્રોઝ ઓર રિંગલેક્ટેટ. પહેલાં મેટાબોલિક એબનોર્માલિટી કરેક્ટ કરવાની, પછી સર્જરી કરવાની. રામસ્ટેડ પાયલોરોમાયોટોમી. તો આ હવે બીજું પેપ્ટિક અલ્સર. તો પેપ્ટિક અલ્સર મોસ્ટ કોમન ઇઝ ડિયોડિનલ અલ્સર, 90% ડ્યુ ટુ H. pylori એસોસિએટેડ વિથ ઇન્ક્રીઝ એસિડ પ્રોડક્શન. અને એસ્પિરિન છે એ પણ ઇન્ક્રીઝ કરે અલ્સરનું રિસ્ક. કે એસ્પિરિન ઓલ્સો ઇન્ક્રીઝ ધ રિસ્ક ઓફ અલ્સર. મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન ઓફ પેપ્ટિક અલ્સર ઇઝ બ્લીડિંગ. મોસ્ટ કોમન કોઝ ઓફ અપર GI હેમરેજ ઇઝ પેપ્ટિક અલ્સર. કે મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન ઇઝ બ્લીડિંગ એન્ડ મોસ્ટ કોમન કોઝ ઓફ અપર GI હેમરેજ ઇઝ ઓલ્સો અલ્સર. હવે આ જોઈએ કોમ્પ્લિકેશન ઓફ પેપ્ટિક અલ્સર. તો બ્લીડિંગ એ પોસ્ટિરિયર વોલ અલ્સર હોય એમાં વધારે થાય. અને બ્લીડિંગ ઇઝ ગેસ્ટ્રોડ્યુઓડેનલ આર્ટરી. બ્લીડિંગ ઇઝ ફ્રોમ ગેસ્ટ્રોડ્યુઓડેનલ આર્ટરી. કે પોસ્ટિરિયર હોય એ બ્લીડ વધારે થાય, એન્ટિરિયર હોય એ પરફોરેટ વધારે થાય.
કે પરફોરેશન એન્ટીરિયર વોલમાં વધારે થાય. મોસ્ટ કોમન સાઇટ ઇઝ ફર્સ્ટ પાર્ટ ઓફ ડ્યુઓડેનમ. પછી એક અવર ગ્લાસ ડિફોર્મિટી જોવા મળે કે આ રીતની અવર ગ્લાસ ડિફોર્મિટી. પછી ટી પોટ ડિફોર્મિટી, શોર્ટનિંગ ઓફ ધ લેસર કર્વેચર. ઓકે, આ શોર્ટ થઈ જાય તો આ રીતની એક ટી પોટ ડિફોર્મિટી જોવા મળે. બ્લીડિંગ પોસ્ટિરિયરમાં, પરફોરેશન એન્ટિરિયરમાં, અવરગ્લાસ ડિફોર્મિટી, ટી પોટ ડિફોર્મિટી. ડ્યુઓડેનલ અલ્સર મોસ્ટલી પોસ્ટિરિયર અલ્સર હોય. આપણે જોયું મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન બ્લીડિંગ, વેસલ ઇઝ ગેસ્ટ્રોડ્યુઓડેનલ, મેનેજમેન્ટ ઇઝ એન્ડોસ્કોપિક. એટલીસ્ટ 2 એટેમ્પ ટ્રાઈડ, ફેલ થયું તો સર્જરી કરવાની. ઓકે, પહેલાં ઇલેક્ટ્રોકોએગ્યુલેશન અથવા ઇલેક્ટ્રોકોએગ્યુલેશન એન્ડોસ્કોપિકલી પ્લસ એપિનેફ્રિન ઇન્જેક્શન અથવા પછી ડિયોડિનોસ્ટોમી કરી દેવાની. કેટલા ભાગના કટ કરીને ડિયોડિનોસ્ટોમી કરી દેવાની. ફોરેસ્ટ ક્લાસિફિકેશન ઇઝ યુઝડ ફોર બ્લીડિંગ પેપ્ટિક અલ્સર. હવે કેટલા ચાન્સ રહેવાના બ્લીડિંગના તેનો ફોરેસ્ટ ક્લાસિફિકેશન. એન્ટિરિયર અલ્સર મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન જોયું પરફોરેશન, અને પરફોરેશન પેરિટોનાઇટિસ પણ કરી શકાય. ક્લિનિકલ ફીચર પેઇન, રાઇટ ઇલિયાક ફોસામાં થાય, રિબાઉન્ડ ટેન્ડનસ, બોર્ડ લાઇક રિજિડિટી, નિમો રેટ્રોપેરિટોનિયમ. સો ઇટ મિમિક્સ એપેન્ડિસાઇટિસ. પહેલાં ઇનિશિયલી ક્લીન કન્ટેમિનેટેડ વૂન્ડ આવે, પછી ડર્ટી વૂન્ડ થઈ જાય. કે આ પેરિટોનાઇટિસ થઈ ગયું એટલે ડર્ટી વૂન્ડ થઈ ગયું. પહેલાં ક્લીન કન્ટેમિનેટેડ વૂન્ડ આવે. ડાયગ્નોસિસ ચેસ્ટ એક્સરેમાં ગેસ અંડર ધ ડાયાફ્રામ જોવા મળે. કે પરફોરેશન થાય તો ગેસ અંડર ડાયાફ્રામ જોવા મળે. મેનેજમેન્ટ NPO, IV fluid, એન્ટીબાયોટિક, પેનકિલર, ઇમરજન્સી એક્સપ્લોરેટરી લેપ્રોટોમી. સો લેસ દેન 1 સેન્ટીમીટર અલ્સર હોય તો પ્રાઇમરી ક્લોઝર, 1 to 3 સેન્ટીમીટર તો ગ્રેમ પેચ રિપેર વિથ ઓમેન્ટમ, મોર દેન 3 સેન્ટીમીટર આ પરફોરેશનનું. લેસ દેન 1 સેન્ટીમીટર પરફોરેશન તો પ્રાઇમરી ક્લોઝર, 1 to 3 સેન્ટીમીટર તો ગ્રેમ પેચ રિપેર વિથ ઓમેન્ટમ, મોર દેન 3 સેન્ટીમીટર તો ક્લોઝ ધ ડિફેક્ટ વિથ ઓમેન્ટમ પ્લસ પાયલોરિક એક્સક્લુઝન પ્લસ ગેસ્ટ્રોજેજ્યુનોસ્ટોમી. કે આ બધું કરવાનું. ગેસ્ટ્રોજેજ્યુનોસ્ટોમી આ કરી ગેસ્ટ્રોજેજ્યુનોસ્ટોમી. આખા ડિયોડેનમને કાઢી દીધું અને પાયલોરસને પણ કાઢી દીધું. ડિયોડેનલ પરફોરેશન થયું તો ઓમેન્ટલ પેચ રિપેર, તો ગ્રેમ પેચ રિપેર. કે આ પરફોરેશન સ્ટેબલ હોય તો ઓમેન્ટમ ગ્રેમ પેચ રિપેર આ કરવાનું. અનસ્ટેબલ હોય તો IV ફ્લુઇડ પ્લસ લેપ્રોટોમી. કે અનસ્ટેબલ હોય તો IV ફ્લુઇડ પ્લસ લેપ્રોટોમી. હવે ગેસ્ટ્રિક અલ્સર તો 4 ટાઈપ છે. પહેલું જે છે ઇટ ઇઝ અલોંગ ધ લેસર કર્વેચર નિયર ધ ઇન્સિસ્યુરા. કે લેસર કર્વેચરમાં છે નિયર ધ ઇન્સિસ્યુરા. મોસ્ટ કોમન ટાઈપ છે અને સર્જરીમાં ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી. ક્લિયર? અલોંગ ધ લેસર કર્વેચર નિયર ધ ઇન્સિસ્યુરા મોસ્ટ કોમન ટાઈપ છે અને મેનેજમેન્ટમાં ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી અથવા બિલરોથ ટાઈપ 1 આપણે આગળ જોઈએ. ટાઈપ 2 ઇઝ પ્રી પાયલોરિક પ્લસ ડિયોડેનલ. ઓકે, આ બંને આવે અને ટાઈપ 2 પ્રી પાયલોરિક પ્લસ ડિયોડેનલ, અને ત્રીજું છે ખાલી પ્રી પાયલોરિક. હવે આમાં એસિડ પ્રોડક્શન બહુ વધારે હોય તો આમાં આપણને એસિડ રિડક્શન પણ કરવાનું થ્રુ PPI અથવા વેગોટોમી. કે PPI અથવા વેગોટોમી કરવાની, જોડે ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી પણ કરવાની. આ બંને કરવાનું. ટાઈપ 4 એ બોડી ઓફ ધ સ્ટમકમાં આવે. બ્લીડિંગ આ બ્લીડ બહુ થાય તો ટાઈપ 4 બ્લીડ વધારે થાય ડ્યુ ટુ લેફ્ટ ગેસ્ટ્રિક આર્ટરી. અને મેનેજમેન્ટ ઇઝ સર્જરી ઇઝ પોશેટ પ્રોસિજર. નામ યાદ રાખવાનું, પોશેટ પ્રોસિજર. કે ટાઈપ 1 લેસર કર્વેચર, આમાં એસિડ ઓછું પ્રોડક્શન થાય એટલે ખાલી ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી. ટાઈપ 2માં આ બંને 2 છે એટલે આ બંને પ્રી પાયલોરિક ને ડિયોડેનલ. 3માં ઓનલી ડિયોડેનલ. આમ બંનેમાં એસિડ પ્રોડક્શન વધારે થાય એટલે PPI અથવા વેગોટોમી કરવાની અને જોડે ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી. 4 બોડીમાં આ બ્લીડ વધારે થાય લેફ્ટ ગેસ્ટ્રિક આર્ટરી અને પોશેટ પ્રોસિજર. ગેસ્ટ્રિક અલ્સર મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન ઇઝ પરફોરેશન. કે ડિયોડેનલ અલ્સર એનું મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન હતું બ્લીડિંગ. કે મોસ્ટ કોમન હતું બ્લીડિંગ ડિયોડેનમમાં. ગેસ્ટ્રિક અલ્સરમાં એમાં મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન ઇઝ પરફોરેશન. એમાં બ્લીડ થતું હતું પોસ્ટિરિયર વોલ, પરફોરેશન પણ થતું હતું પણ એ એન્ટિરિયર વોલ અલ્સરમાં. મેનેજમેન્ટ ગેસ્ટ્રેક્ટોમી. હવે
બાયોપ્સી ટેકન ટુ રૂલ આઉટ ધ મેલિગ્નન્સી. હા, ઓકે. આ ટાઈપ છે. ટાઈપ 1 લેસર કર્વેચરમાં નિયર ઇન્સિસ્યુરા, ટાઈપ 2, ટાઈપ 3 અને ટાઈપ 4. આ બધું આપણે જોઈ લીધું. હવે એચ પાયલોરી ઇન્ફેક્શન, તો એ બે જીનને અફેક્ટ થાય, કેગ એ અને વેક એ. કેગ અને વેક એ વિચ એન્કોડ ફોર ધ ટોક્સિન. Urease enzyme helps survive in acidic environment. The H. pylori can cause peptic ulcer, type B gastritis, gastric cancer, maltomas. આપણે જોયું તો H. pylori પ્રોટેક્ટિવ અગેન્સ્ટ એડિનોકાર્સિનોમા ઓફ ઇસોફેગસ. એડિનોકાર્સિનોમા ઓફ ઇસોફેગસ તે ઇસોફેગસ કેન્સરને પ્રોટેક્ટ કરે પણ ગેસ્ટ્રિક કેન્સર કોઝ કરે. ટાઈપ બી ગેસ્ટ્રાઇટિસ, પેપ્ટિક અલ્સર, ગેસ્ટ્રિક કેન્સર, માલ્ટોમાસ. Vagotomy and gastric reconstruction. Vagotomy and gastric reconstruction. Vagotomy, it is replaced by PPIS currently. બે વેગોટોમી છે, ટ્રંકલ વેગોટોમી એન્ડ હાઈલી સિલેક્ટિવ વેગોટોમી. જો ટ્રંકલ વેગોટોમી એમાં મેક્સિમમ એસિડ રિડક્શન થાય અને લીસ્ટ અલ્સર રેકરન્સ થાય, પણ એમાં મેક્સિમમ વેગોટોમી રિલેટેડ કોમ્પ્લિકેશન્સ થાય. કે મેક્સિમમ કોમ્પ્લિકેશન થાય કે આમાં આખો વેગસ ટ્રંક જ કટ કરી દેવાનું હોય. એટલે મેક્સિમમ એસિડ રિડક્શન થાય, લીસ્ટ રેકરન્સ રેટ હોય, પણ મેક્સિમમ કોમ્પ્લિકેશન હોય. હાઈ સિલેક્ટિવ વેગોટોમી એમાં લીસ્ટ એસિડ રિડક્શન થાય, મેક્સિમમ રેકરન્સ થાય, પણ મિનિમમ પોસ્ટ ઓફ કોમ્પ્લિકેશન્સ. એમાં રિસેક્શન ઓફ ધ ક્રો ફૂટ બ્રાન્ચીસ, જેમાં નર્વ ઓફ લેટાર્જેટ ઇઝ સ્પેર. એમાં ટ્રંકલ ક્રિમિનલ નર્વ ઓફ ગ્રાઝી is the branch of posterior vagal trunk near fundus. It is missed during vagotomy and can cause recurrence. So, criminal nerve of Grazi, branch of posterior vagal trunk near the fundus. By vagotomy. Gastric reconstruction during gastric cancer. Billroth type 1 એમાં end-to-end gastroduodenal anastomosis. Okay, end-to-end gastroduodenal anastomosis. Type 2, close the duodenal stump. ઓકે, આટલા ભાગમાં કેન્સર થયું હોય તો આપણા સ્ટમકનો આટલો ભાગ કાઢી દીધો અને પછી ડિયોડેનમને અનાસ્ટોમસ કરી દીધું. ટાઈપ 2માં આટલો ભાગ આપણે કાઢી દીધો, પછી જે ડિયોડેનમનો એન્ડ હતો એને આપણે ક્લોઝ કરી દીધો અને સાઈડનો જે આ વાળું ઉપર લઈ ગયા અને એન્ડ ટુ સાઈડ. ઓકે, આ એન્ડ ટુ એન્ડ છે અને આ એન્ડ ટુ સાઈડ ગેસ્ટ્રોજેજનલ અનાસ્ટોમોસિસ. કે ડિયોડેનમને પણ કાઢી દીધો અમે. એન્ડ ટુ સાઈડ ગેસ્ટ્રોજેજનલ અનાસ્ટોમોસિસ. પછી રૂ એન્ડ વાય ગેસ્ટ્રોજેજનોસ્ટોમી. એમાં શું કરીએ? સિમિલર, ક્લોઝ ધ ડિયોડેનલ સ્ટમ્પ પ્લસ એન્ડ ટુ સાઈડ ગેસ્ટ્રોજેજનલ અનાસ્ટોમોસિસ. કે ગેસ્ટ્રોજેજનલ અનાસ્ટોમોસિસ અને પછી આ જે આ જે જેજુનમનું હતું એને એન્ડ ટુ સાઈડ જેજુનલ અનાસ્ટોમોસિસ. બરાબર. ચલો, બે વસ્તુ એ તો ગેસ્ટ્રોજેજનલ અનાસ્ટોમોસિસ ને જેજુનલ અનાસ્ટોમોસિસ બંને એન્ડ ટુ સાઈડ. આમાં ગેસ્ટ્રોજેજનલ એન્ડ ટુ સાઈડ, આમાં ગેસ્ટ્રોડિયોડિનલ એન્ડ ટુ એન્ડ. આટલું યાદ રાખવાનું. એ કોમ્પ્લિકેશન ઓફ વેગોટોમી એસિડિટી છે. ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી મોસ્ટ કોમન ઇઝ આયર્ન ડેફિશિયન્સી. Diarrhea, stump leak, bile reflux, gallstone, Roux syndrome, etc. Internal hernia, stemmer hernia in transverse mesocolon, Peterson hernia behind the roux limb. Okay, transverse mesocolon, stemmer hernia. Anticolligative, the bowel loop herniates behind the roux limb. Pig dumping syndrome post gastrectomy. Precipitating factor carb-rich food. Okay, early complication, early dumping syndrome. It occurs due to rapid influx of fluid in the bowel due to hyperosmolar contents in the bowel. Hyperosmolar rapid reflux. Hyperosmolar contents na ide rapid influx of fluid.
એટલે ડાયજેસ્ટ થયા વગર જ બધું ફૂડ એક્સક્રીટ થઈ જાય. તો આ કેમ રીતે થાય? ડ્યુ ટુ રેપિડ ઇન્ફ્લક્સ ઓફ ધ ફ્લુઇડ બિકોઝ ઓફ હાઇપર ઓસ્મોલો કન્ટેન્ટ્સ ઇન ધ બાઉલ. આમાં એપિગેસ્ટ્રિક ફૂલનેસ જોવા મળે, નોઝિયા, વોમિટિંગ, ટેકીકાર્ડિયા, એ બધું. એપિગેસ્ટ્રિક ફૂલનેસ યાદ રાખવાનું. એન્ડ ઇટ વર્સન્સ વિથ મોર ફૂડ. સો ફીડિંગ સ્ટાર્ટ અને સ્ટાર્ટ થાય ઇન 15 to 20 મિનિટ્સ આફ્ટર ધ ફૂડ. લેટમાં રિબાઉન્ડ હાઇપોગ્લાઇસીમિયા થાય. ઓકે, આમાં હાઇપર ઓસ્મોલો કન્ટેન્ટ હોય, આમાં રિબાઉન્ડ હાઇપોગ્લાઇસીમિયા ડ્યુ ટુ એક્સેસિવ ઇન્સ્યુલિન રિલીઝ. કે આમાં ઇન્સ્યુલિન વધારે રિલીઝ થાય એટલે હાઇપોગ્લાઇસીમિયા થાય. હાઇપોગ્લાઇસીમિયા, ટેકીકાર્ડિયા, ટ્રેમર્સ, ફેઇન્ટિંગ એટસેટ્રા. ના ઇમ્પ્રૂવ્સ વિથ ફૂડ એન્ડ એગ્રેવેટેડ બાય એક્સરસાઇઝ. ઓકે, આમાં ગ્લુકોઝ વધારે લો થાય એટલે એગ્રેવેટ થાય બાય એક્સરસાઇઝ, બટ ઇમ્પ્રૂવ્સ વિથ મોર ફૂડ એન્ડ સ્ટાર્ટ્સ ઇન 30 to 40 મિનિટ્સ એટલે લેટ. અને રિલીફ અર્લીમાં રિલીફ બાય લાઇંગ ડાઉન અને લેટમાં રિલીફ બાય મોર ફૂડ. ક્લિયર? આ અર્લી ને લેટ. પ્રિવેન્શન સ્મોલ ફ્રીક્વન્ટલી અવોઇડ લિક્વિડ વિથ મીલ્સ, અવોઇડ sugar rich liquid, take high protein and high fat diet, try octreotide for resistant cases, and switch to Roux-en-Y gastrojejunostomy. Gastric cancer. ગેસ્ટ્રિક કેન્સર તો આ બધા રિસ્ક ફેક્ટર છે: સ્મોકિંગ, આલ્કોહોલ, એચ પાયલોરી, મેન્ટરી ડિસીઝ, પોલિપ્સ. એસ્પિરિન ઇઝ પ્રોટેક્ટિવ અગેન્સ્ટ ગેસ્ટ્રિક કેન્સર. મોસ્ટ કોમન સાઇટ ઇઝ એન્ટ્રમ કે ડિસ્ટલ સ્ટમક. પાયલોરિક એન્ટ્રમ જો હોય આ બધું મોસ્ટ કોમન સાઇટ છે. પ્રોક્સિમલ સ્ટમક ઇન વેસ્ટર્ન પીપલ, GERD થાય એના લીધે. આ ક્લાસિફિકેશન છે બહુ બધા. Lorentz classification important. So type 1, type 2. 1 is intestinal, 2 is diffused. Diffuse जैसे familial cause ना लेता है. ब्लड ग्रुप है वुमन में, यंगर एज ग्रुप, poorly differentiated signet ring cells જોવા મળે અને આમાં ટ્રાન્સમ્યુરલ અથવા લિમ્ફેટિક સ્પ્રેડ જોવા મળે. અને આમાં ડિક્રીઝડ E-cadherin નવા P53 બંને ઇનએક્ટિવેશન હતું બંનેમાં. ઇનશોર્ટ આ ડિફ્યુઝ હોય, ફેમિલિયલ હોય, યંગર એજ ગ્રુપ ફિમેલ અને ટ્રાન્સમ્યુરલ અથવા લિમ્ફેટિક સ્પ્રેડ ને આમાં ડિક્રીઝ E-cadherin જીન મ્યુટેશન. ક્લિયર? ના ઇન્ટેસ્ટિનલ એન્વાયરમેન્ટલ, ગેસ્ટ્રિક એટ્રોફી અને ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા. ઓકે, ઇન્ટેસ્ટિનલ ટાઈપ છે એટલે ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા અને ગેસ્ટ્રિક એટ્રોફી. મેનમાં ઇન્ક્રીઝ ઇન્સ્ટેડ એજ. આમાં ગ્લેન્ડ ફોર્મેશન થાય એન્ડ વેલ ડિફરન્શિએટેડ હોય. ગ્લેન્ડ ફોર્મેશન વેલ ડિફરન્શિએટેડ, હિમેટોજીનસ સ્પ્રેડ. અને જીનમાં માઇક્રો સેટેલાઇટ ઇન્સ્ટેબિલિટી ઓફ ધ APC જીન. પછી APC જીન મ્યુટેશન, BCL2, B-cadherin આ બધું યાદ રાખવાનું. APC વધારે જતો આમાં. APC કે 1 છે એટલે APC અને ડિફ્યુઝ DE તો ડિક્રીઝડ E-cadherin. પછી જાપાનીઝ ક્લાસિફિકેશન એમાં અર્લી ગેસ્ટ્રિક કેન્સર અબવ ધ મસલ લેયર. શું છે અર્લી ગેસ્ટ્રિક કેન્સર? એડવાન્સમાં મસ્ક્યુલરિસ પ્રોપ્લિયર લેયર ઇન્વોલ્વ થઈ જાય. ઓકે, અર્લીમાં મ્યુકોઝા અને સબ મ્યુકોઝા, એડવાન્સમાં મસ્ક્યુલરિસ લેયર ઇન્વોલ્વ થયું હોય. ટાઈપ 1 પ્રોટ્રુડેડ હોય, 2A. ટાઈપ 1 પ્રોટ્રુડેડ હોય, 2A એલિવેટેડ, ફ્લેટ, ડિપ્રેસ્ડ. ટાઈપ 3 ઇઝ એક્સકેવેટેડ. પછી ઓકે, જાપાનીઝ ક્લાસિફિકેશન છે. ઇટ ઇઝ ફોર અર્લી ગેસ્ટ્રિક કેન્સર above the muscle layer. અને બોરમેન ક્લાસિફિકેશન ઇઝ ફોર એડવાન્સ ગેસ્ટ્રિક કેન્સર વિચ ઇન્વેડ્સ ધ મસલ લેયર. પછી આમાં ટાઈપ છે ટાઈપ 1 પોલિપોઇડ, અલ્સરેટિવ વિથ એલિવેટેડ બોર્ડર્સ, અલ્સરેટિવ વિથ ઇન્ફિલ્ટ્રેટિંગ ગેસ્ટ્રિક માર્જિન. ટાઈપ 4 ઇઝ લિનેટિસ પ્લાસ્ટિકા. It is leather bottle appearance.
એટીપિકલ પ્રેઝન્ટેશન છે. તો જો લેફ્ટ સુપ્રાક્લેવિક્યુલર લિમ્ફ નોડ ઇન્વોલ્વ થયું હોય તો એને કહેવાય ટ્રોઇસર અથવા વર્ચોઝ લિમ્ફ નોડ. ઓકે, વર્ચોવ લિમ્ફ નોડ, સાઇન ઓફ એડવાન્સ કેન્સર ઇન એની GI મેલિગ્નન્સી. લેફ્ટ સુપ્રાક્લેવિક્યુલર લિમ્ફ નોડ, ટ્રોઇઝર સાઇન ઓફ વર્ચોવ નોડ. આઇરિશ નોડ્યુલ, લેફ્ટ એક્ઝિલરી લિમ્ફ નોડ. કે આઇરિશ લેફ્ટ એક્ઝિલરી. બ્લમર શેલ્ફ મેટ્સ ઇન્ટુ ધ પેલ્વિસ અથવા પાઉચ ઓફ ડગલસ. કે આ બંને સાઇન ઓફ એડવાન્સ કેન્સર. બ્લમર શેલ્ફ ના વર્ચોઝ લિમ્ફ નોડ. એક્ઝિલરી આઈ આવે ને આમાં આઈ આવે. POD બ્લમર શેલ્ફ. સિસ્ટમેરી જોસેફ નોડ્યુલ તો પેરી અમ્બિલિકસ મેટ. પેરી અમ્બિલિકલ મેટ મોસ્ટ કોમન ઇન ગેસ્ટ્રિક દેન ઓવેરિયન કેન્સર. એ ક્રુકનબર્ગ ટ્યુમર, એમાં બાયલેટરલ ઓવેરિયન મેટ્સ સીન ઇન ગેસ્ટ્રિક ઓર બ્રેસ્ટ કેન્સર. એમાં સિગ્નેટરિંગ સેલ જોવા મળે છે ડિફ્યુઝ ગેસ્ટ્રિક કેન્સર હતું એમાં. સ્પ્રેડ ઇઝ રેટ્રોગ્રેડ લિમ્ફેટિક સ્પ્રેડ થિયરી. તેમાં યાદ રાખો ક્રુકનબર્ગ બાયલેટરલ ઓવેરિયન મેટ્સ. લેસર ટ્રિલેટ સાઇન, મલ્ટિપલ સિબેરિક કેરાટોસિસ. સિબેરિક કેરાટો કે સ્કિન ઇન્વોલ્વમેન્ટ. લેસર ટ્રિલેટ. પછી ટ્રાઇપ પામ્સ, એ પણ હાઇપરકેરોટિક પામ્સ, આ પણ સ્કિન ઇન્વોલ્વમેન્ટ. ટ્રાઉઝે સિન્ડ્રોમ, માઇગ્રેટરી થ્રોમ્બોફ્લેબાઇટિસ. તો આ એટીપિકલ પ્રેઝન્ટેશન્સ છે. વર્ચો યાદ રાખવાનું, આઇરિશ નોડ્યુલ, સિસ્ટમેર જોડે ક્રુકનબર્ગ આ બંને. ટ્રાઇપ પામ્સ, લેસર ટ્રિલેટ સાઇન, સિસ્ટમેર પેરીઅમ્બિલિકલ નોડ્સ. ટ્રાઇપ પામ ઇઝ હાઇપરકેરાટિક પામ્સ. પછી લેસર ટ્રિયલ સાઇન, આ સિબેરિક કેરાટોસિસ. ઇન્વેસ્ટિગેશન ફોર ડાયગ્નોસિસ, એન્ડોસ્કોપિક બાયોપ્સી. સ્ટેજિંગ માટે પેટ સિટી, ટી સ્ટેજ માટે એન્ડોસ્કોપિક અલ્ટ્રાસાઉન્ડ. મેનેજમેન્ટ એડવાન્સ્ડ હોય તો ગેસ્ટ્રેક્ટોમી પ્લસ લિમ્ફ નોડ ડિસેક્શન. અર્લી હોય તો એન્ડોસ્કોપિક મ્યુકોઝલ રિજેક્શન. કે એડવાન્સમાં ગેસ્ટ્રેક્ટોમી, બાકી અર્લીમાં EMR. D1 ગેસ્ટ્રેક્ટોમી 1 to 7 સ્ટેશન રિમૂવ. D2માં 1 to 12. મિનિમમ 16 લિમ્ફ નોડ્સ રિમૂવ કરવાના. પ્રોગ્નોટિક માર્કર લિમ્ફ નોડ એન્ડ ડેપ્થ ઓફ ઇન્વેઝન. આ અર્લી ગેસ્ટ્રિક કેન્સર છે. ટ્યુમર લેસ દેન 2 cm, ઇમ્યુનેટેડ મ્યુકોઝા, નો લિમ્ફ નોડ ઇન્વેઝન, નો અલ્સરેશન. ટોટલ ગેસ્ટ્રેક્ટોમી, ઓકે, ઉપર થયું તો ટોટલ, સબ ટોટલ પાર્સલ, નામાં ડિસ્ટલ ગેસ્ટ્રેક્ટોમી. કીમોથેરાપી, જો HER2 મ્યુટેશન હોય તો ટ્રાન્સટ્યુઝમાં બધો હર્સેપ્ટેન. PDL તો પેરેલમાં ઓરલમાં આ બધા 16 સેશન્સ. પછી અધર ગેસ્ટ્રિક ટ્યુમર્સ. Other gastric में पहले तो GIST. It arises from the interstitial pacemaker of the કાજલ. ઓકે, સ્ટમકમાં પેસમેકર હોય કાજલ સેલ્સ, એમાંથી અરાઇઝ થાય. મોસ્ટ કોમન સાઇટ ઇઝ સ્ટમક. સ્પોરેડિક મેટલોજિકલ મેલિગ્નન્સી. અને જીન મ્યુટેશન યાદ રાખવાનું, કિટ. ઇટ ઇઝ બેસ્ટ ડાયગ્નોસ્ટિક માર્કર ઓફ ધ GIST. એ કિટ બેસ્ટ diagnostic marker of GIST. बाकी CD117, CD34, DOG1 most specific marker. Okay, best is KIT and a specific it is DOG1. बाकी CD117, CD34. Clinical feature में upper GI hemorrhage most commonly by lump perforation and investigation choice CECD. પછી syndrome associated Carney's triad, gastric GIST, paraganglioma and pulmonary chondroma. Carney's triad, तो gastric GIST, paraganglioma and pulmonary chondroma. PGPC. Okay, PGPC यार, paraganglioma, pulmonary chondroma. अगर due to succinyl dehydrogenase B mutation, it is resistance to imatinib. કાર્ની ટ્રાયડ. પછી છે કાર્ની
સ્ટ્રાટાકિસ સિન્ડ્રોમમાં ગેસ્ટ્રિક પેરાગેંગ્લિયોમા બસ એચપીમાં એપિથિલોઇડ સેલ્સ એન્ડ સ્પિન્ડલ સેલ્સ જોવા મળે એપિથિલોઇડ એન્ડ સ્પિન્ડલ સેલ્સ IUC જોયું CCD મેનેજમેન્ટ ઇઝ સર્જિકલ રિસેક્શન વિથ 2 cm માર્જિન ઇફ મેલિગ્નન્ટ ઓફ મેટાસ્ટેટિક હોય તો સર્જરી પ્લસ ઇમાટિનિબ ઇઝ ટાયરોસિન કાઇનેસ ઇનિબિટર ઇમાટિનિબ રેસિસ્ટન્ટ હોય તો સુનિટિનિબ ના ઇમાટિનિબ ઇઝ રેસિસ્ટન્સ ઇનકાર્નિસ ટ્રાયડ ઓકે આ યાદ રાખવાનું ઇફ ઇમાટિનિબ રેસિસ્ટન્સ દેન સુનિટિનિબ ઓર સોરાફેનિબ કેન બી સિન क्या IHC मार्कर्स આપણે જોઈ લીધા CKIT CD117 CD34 DOG1 મોર સ્પેસિફિક जिस्ट अराइज करे था ये याद रखो એટલે બધું યાદ આવી જાય ધ ગેસ્ટ્રિક લિમ્ફોમા સ્ટમકમાં થાય એક્સ્ટ્રા નોડલ GI લિમ્ફોમા નોન હોટગિન્સ લિમ્ફોમા H પાયલોરીના લીધે થઈ શકે અને એન્ટ્રમ સાઇટ છે યુઝ્યુઅલી ઇટ ઇઝ ડિફ્યુઝ લાર્જ બી સેલ લિમ્ફોમા ડિફ્યુઝ લાર્જ બી સેલ લિમ્ફોમા લમ્પ અપર GI બ્લીડ ડાયગ્નોસ્ટિકમાં એન્ડોસ્કોપિક બાયોપ્સી ઓકે એટલે આમાં બાયોપ્સી કરવાની લિમ્ફોમા છે એટલે બાયોપ્સી કરવાની પહેલામાં CECT મેનેજમેન્ટ ઇઝ કીમો આર્ચોપ રેજિમેન રિડુક્સિમેબ ડોક્સોરોબિસિન સાયક્લોફોસ્ફેમાઇડ વિન્ક્રિસ્ટીન પ્રેડનિસોલોન रिडोक्सिमेब साइक्लोफॉस्फेमाइड हाइड्रोक्सीडोनोरुबिसिन ओंकोविन अथवा विन्क्रिस्टीन और प्रेडनिसोलोन बायोप्सी CD20 पॉजिटिव है अदर गैस्ट्रिक कंडीशंस गैस्ट्रिक वॉल्वुलस ओके वॉल्वुलस स्टमक ट्विस्ट थी जाए तो और बेस्ड ऑन द एक्सिस ऑर्गेनो एक्सियल और मेसेंट्रो एक्सियल ऑर्गेनो एक्सियल है लॉन्जिट्यूडनल लेफ्ट टू राइट वाला थी जाए मेसेंट्रो एक्सियल है वर्टिकल नीचे ऊपर आ जाए ऊपर नीचे आएगा तो ऑर्गेनो एक्सियल लेफ्ट टू राइट मेसेंट्रो एक्सियल वर्टिकल ऊपर नीचे वाले ऑर्गेनो एक्सियल कार्डियक मोस्ट कॉमन टाइप आ ऑर्गेनो एक्सियल ड्यू टू डायफ्राग्मेटिक डिफेक्ट थाय वास्कुलर कॉम्प्रोमाइज कॉमन है आमा मेसेंट्रो एमा क्रोनिक सिम्टम्स जो ट्रायड है बोर्चा ट्रायड रैचिंग इनेबिलिटी टू इंसर्ट राइल्स ट्यूब एंड एपिगैस्ट्रिक पेन ओके रैचिंग इनेबिलिटी टू इंसर्ट राइल्स ट्यूब एंड एपिगैस्ट्रिक पेन चेस्ट सेक्शन में डिफ्यूज डिस्टेंशन ऑफ द बowel loops प्लस डायफ्राग्मेटिक डिफेक्ट जो है सर्जरी डीरोटेट एंड फिक्स द स्टमक तो ट्राइकोबेजोर हायर बॉल इनसाइड स्टमक सेकेंडरी साइकेट्रिक कंडीशन ट्राइकोफेजी सर्जरी होलो विस्कस परफोरेशन एयर एंड डायफ्राम जो મળે સ્ટેબલ હોય તો CECD અનસ્ટેબલ હોય તો IV ફ્લુઇડ રિસેસિટેટ ઇમરજન્સી લેપ્રોટોમી તો સ્ટમકની કન્ડિશન્સ બીજું એક થોડુંક રહી ગેસ્ટ્રાઇટિસ टाइप ए ને टाइप बी તો टाइप ए टाइप बी શું જોયું હતું પેલામાં ગેસ્ટ્રિક કેન્સરમાં જોયું इंटेस्टिनल હતું ના ડિફ્યુઝ હતું ફંડસ ના એન્ટ્રમ કે એ એન્ટ્રમમાં નહીં થતું એ ફંડસમાં થાય બી એન્ટ્રમમાં થાય ના H પાયલોરી બી H પાયલોરી ના થાય બી પાયલોરી यूरियस टेस्ट पॉजिटिव आना टाइप ए में 4A ऑटोइम्यून था अगेंस्ट द पैराइटल सेल्स एट्रोफी ए क्लोराइड्रिया अनीमिया आ બધું था टाइप ए गैस्ट्राइटिस में गैस्ट्रिन सिक्रेशन इंक्रीज थी है HL एसोसिएशन हो एंटीपैराइटल एंटीबॉडी एंटी IF एंटीबॉडी के एंटीपैराइटल इज सेंसिटिव एंटी IF एंड लीधे अनीमिया था इंट्रिंसिक फैक्टर आ स्पेसिफिक के ऑटोइम्यून एट्रोफी ए क्लोराइड्रिया अनीमिया HL एसोसिएशन आमा હોય આમાં ગેસ્ટ્રિન ઇન્ક્રીઝ થઈ જાય આમાં H પાયલોરી ઇન્ફેક્શન આવી જાય કારણ એન્ટીબોડીઝ ટુ H પાયલોરી જોવા મળે આમાં સાઇટોકાઇન્સ IL-1 and 8 આમાં નો સાઇટોકાઇન્સ આમાં લિમ્ફોસાઇટ પ્લાઝમા સેલ મેક્રોફેજ અને આમાં ન્યુટ્રોફિલ્સ ડીમાં ન્યુટ્રોફિલ્સ પછી એમાં અધર ઓટોઇમ્યુન ડિસીઝ લાઈક થાઇરોઇડાઇટિસ એન્ડ ગ્રેવ્સ અને આમાં કોઈ નહીં લો સોશિયો ઇકોનોમિક ક્લાસ એન્ડ રૂરલ એરિયામાં મેલિગ્નન્સી બીમાં વધારે જોવા મળે મેલિગ્નન્સી બી
જે ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન, it is strangulated inguinal hernia, carcinoma, એટલું ઇમ્પોર્ટન્ટ નહીં. क्या जेजुनो इलियल अट्रेजिया खाली टाइप्स याद रखवाना. म्यूकोसल वेब स्लैश डायफ्राम, नो वेब कॉर्ड, 3 V-shaped gap in mesentery. टाइप 3 में एप्पल पील, क्रिसमस ट्री डिफॉर्मिटी, मल्टीपल स्ट्रिंग ऑफ सॉसेज. खाली आटलो ज याद रखवाना. GI tuberculosis. Earliest feature is spasm, hypermobility, edema. Most common is cecum में जो है pulled up cecum. Cecum is shrunken and retracts out of the iliac fossa. Contraction of mesocolon. Mesocolon contract है तो cecum is shrunken and it is pulled up. स्ट्रिंग साइन जो हमारे पोजिशनल नैरो स्ट्रिंग पे बेरियम स्टर्लिंग साइन टाइफाइड साल्मोनेला टाइफी स्टेप लैडर फीवर एब्डोमिनल पेन डिस्टेंशन डायरिया स्प्लेनोमेगाली रोज स्पॉट जॉब्ड ऑन द एब्डोमेन बिकॉज ऑफ वास्कुलाइटिस रोज स्पॉट ऑन एब्डोमेन कॉम्प्लिकेशन पैराटिक आइलियस इंटेस्टिनल अल्सर इंटरनल हेमरेज इलियल परफोरेशन डायग्नोसिस कल्चर ब्लड अथवा स्टूल ट्रीटमेंट इज क्लोरामफेनिकॉल कार्सिनोइड सिंड्रोम न्यूरोएंडोक्राइन ट्यूमर the most common tumor in small intestine. Site is ileum. Arrest from the enterochromaffin cells. Okay, enterochromaffin cells. Serotonin level increase था तो flushing, diarrhea, pellagra, pulmonary stenosis, bronchospasm આ બધું જોવા મળે. Diagnosis માં CT scan, MRI, I5-HIA in 24-hour urine sample. Staging માટે octreotide scan અથવા somatostatin receptor. Somatostatin and its analog. Okay, somatostatin આપવાનું આપણે. Surgery, resection of the tumor and mesenteric lymph node. If lymph node metastasis, then liver resection અથવા chemo અથવા transplant.